રોનક હિંચકામાં ફુગ્ગા સાથે એન્જોય કરી રહ્યો છે અને અહીંયા જોઈને મજા કરે છે. રોનકને ફુગ્ગા બહુ ગમે છે. કાલે બર્થડે પાર્ટીમાંથી ફુગ્ગા લઈ આવ્યો છે. हिचको बात है छोकरू ताकी हमें मालिश करवानी तारे मालिश कर नहीं लेवाना वाट जो चिखाने वाट जो बेबे बीजा बेबे कितना फुग्गा अरे वाह 3 અત્યારે બાબુ જ આખું ઢકાઈ ગયું ફુગ્ગાથી. અને ફુગ્ગાથી રમે બાબુ. ફુગ્ગાને કિક મારો. હા મારે જ છે કિક મારે છે. જો ને હા મારે છે અરે વાહ આ તો ફૂટબોલ રમી રહ્યો છે. ચલો પપ્પાને શીખાવતી બંધ થઈ ગઈ છે. હસવાનો કોટો પૂરો થઈ ગયો છે મારા બેબી. હસવાનો કોટો પૂરો થઈ ગયો. આટલું ખુશું થઈને રમે. વાહ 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 આટલું ડાયું બેબી છે તમારું. વાહ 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 એટલો સરસ છે. ક્યુટ છે તમારું ક્યુટ ઢીંગલું. હા ઢીંગલું બેબી છે. બેબી આજે બેબીના નવા મમ્મી બૂટું લઈ આવી છે. બેબી નાવા જશે. બેબીને નાઈ કહી દો. ઓકે ચલો બાય બેબી બાય કહી દો. બાય. હવે તને બાય કરતા શીખવાનું છે. આમ બાય કરવાનું. બાય આમાં મમ્મ બાય કરવાનું.